सौराष्ट्र दक्षिण गुजरात दरिया कांठा विस्तारों में भारी वरसाद की आगाही। सौराष्ट्र कच्छ में 11मी ऑगस्टे रहेशे भारे। 10मीए वलसाड़ अत्यंत भारे वरसाद की आगाही। 11मीए जूनागढ़ गीर सोमनाथ में अत्यंत भारे वरसाद की आगाही। 11 ऑगस्टे वलसाड़ नवसारी में भारे वरसाद की आगाही। भावनगर बोटाद डांग अमरेली में अत्यंत भारे वरसाद की आगाही। राज्य के केटलाक विस्तारों में झरमर वरसाद पड़े। गुजरात में अत्यार सुधी में 77% जेटलो वरसाद थई चुक्यो छे। रक्षाबंधन की रजाओं में दरिया किनारे फरवा जता लोग सावधान रहो। बे दिवस दरिया किनारे सावधानी खूब जरूरी छे। रक्षाबंधन की रजाओं में दरिया किनारे सावधान। दरिया किनारे फरवा जता लोग रहो एलर्ट। बे दिवस सुधी दरिया किनारे सावधानी खूब जरूरी। रक्षाबंधननी रजाओमां दरिया किनारे जता लोकोए सावधान रहेवानी जरूर छे, कारण के बे दिवस सुधी दरिया किनारे ऊंचा मोजा उछळी शके छे। दरिया किनारे 4-5 मीटर ऊंचा मोजा उछळी शके छे। एटलुं ज नहीं, 75-135 किलोमीटरनी झड़पे पवन पण फूंकाई शके छे। गुजरातना कच्छना जखोथी लईने दक्षिणना दीवना दरिया किनारा सुधी आ स्थिति रहेवानी छे। एटले जखोथी लईने दीव सुधीना दरिया किनारे बे दिवस सुधी खूब ज सावधान रहेजो। आवतीकालथी वरसाद तेनुं जोर बतावशे। आकाशी आफतनी साथे दरिया देव पण थशे कोपायमान। रक्षाबंधनना दिवसे वरसाद बतावशे तेनो पावर। दरिया कांठा विस्तारोने गमरोडशे मेघो। बे दिवस सौराष्ट्र अने दक्षिण गुजरात माटे खास आगाही छे। तो गीर सोमनाथना सूत्रापाड़ाना लोड़वा गाम पासे मिनी चक्रवातथी खेदार मैदान थई गयो। गाजवीज साथे भारे पवन फूंकायो अने थोड़ी क्षणना वंटोळे विनाश वेर्यो हतो। मिनी चक्रवातमां वीज थांभला मकानना छापरा जाणे हवामां उड्या होय तेवुं जोवा मळ्युं। चक्रवातना कारणे अनेक परिवार छत वगर नोंधारा बन्या। तो 5 मिनिटमां चक्रवात समग्र विस्तारने वेर विखेर करी नाख्यो। तो गीर सोमनाथ वेरावळमां धोधमार वरसाद वरस्यो। कांठा विस्तारमां भारे पवन साथे वरसाद वरस्यो। 40 किलोमीटरनी झड़पे पवन फूंकायो हतो। कांठा विस्तारना मोटा भागना गाममां वीजळी गुल थवा पामी। तो सूत्रापाड़ा कोडीनार उनामां वीजळी गुल थई हती। तो जे प्रकारे गीर सोमनाथ में भारे वरसाद थयो, लोढ़वावाड़ी विस्तार में वरसाद थी चारे तरफ पाणी ज पाणीना दृश्यो सर्जाया, साथे ज नीचावाळा विस्तारों में पण पाणी भराई गया हता। तो गीर सोमनाथ में भारे वरसाद वरस्यो हतो, जेने विनाश वेर्यो हतो। आ तरफ बात करे पोरबंदर नी, तो पोरबंदर जिला में बीजा दिवसे पण मेघ मेहर यथावत रह्यो छे। जिलाना अलग अलग विस्तारों में वीजळीना कड़ाका साथे धोधमार वरसाद खाबक्यो। बपोर सुधी में पोरबंदर राणावामां 1 इंच, तो कुतियाणामां 2.5 इंच वरसाद नोंधायो हतो। 1 इंच वरसाद खाबकता पोरबंदरना राणीबाग विस्तार में पाणी भरावाना दृश्यो पण सामे आव्या। પણ પોરબંદરમાં વરસાદની ધમાકેદાર બીજો રાઉન્ડ। હવામાનની આગાહી પ્રમાણે આજે ઉત્તર ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહ્યો હતો। સાબરકાંઠામાં સતત બીજા દિવસે ભારે વરસાદ રહ્યો। હિંમતનગરમાં માત્ર 20 મિનિટમાં સર્કિટ હાઉસથી ટાવર રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા, તો નેશનલ હાઈવે પર પણ વરસાદી પાણી ભરાયા હતા। રોડ પર પાણી હોવાથી વાહન ચાલકો પણ અટવાયા। સતત વરસાદને કારણે હિંમતનગરના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા। હિંમતનગરના હરિયોલ ગામમાં સતત વરસાદથી ખેતરો તળાવમાં ફેરવાયા। ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને પાક નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે। સાબરકાંઠાના હિંમતનગરમાં 2 દિવસ છે વરસાદી માહોલ। तो साबरकांठा हिम्मतनगर सहित ग्राम्य विस्तार में धोधमार वरसाद वरस्यो। हिम्मतनगर हड़ियोल गामे वरसादी पाणी भराया। गामा नदी जेवो माहौल जोवा मळ्यो हतो। टीचण समा पाणी भराई गया हता, जेने कारणे ग्रामजनों परेशानी भोगवी हती।
तो आ तरफ बात करिए साबरकांठा हिम्मतनगर ग्राम्य विस्तारों में धोधमार वरसाद वरस्यो। चापलानार हिम्मतनगर सूरजपुरा सहित ग्राम्य विस्तार में वरसाद नोंधायो। वरसाद ने कारण वातावरण में ठंडक प्रसरी थी। तो आ तरफ अरवली जिला में सार्वत्रिक वरसाद नोंधायो। मोड़ासा मालपुर में धोधमार वरसाद। मालपुर में फरी एक बार बजार में नदी वहती होय तेवा दृश्य जोवा मळ्या। मालपुर सज्जनपुरा कंपा विस्तार में खेतरो जलबंबाकार की स्थिति निर्माण थयुं। मोड़ासाना ग्राम्य अने शहर में भारे वरसाद नोंधायो। सरेराश 2 इंच वरसाद वरस्यो हतो। लींभोई में पण वरसाद खाबक्यो हतो। तो जे प्रकारे आगाही करवामां आवी छे वरसादनी ते जिल्लाओनी वात करीए, वलसाड छे, दमण, दादरा नगर हवेली, सूरत, डांग, नवसारी, जूनागढ़ आज जिल्लाओ छे ज्यां 10 ऑगस्ट भारे वरसादनी आगाही करवामां आवी छे। जे जिल्लाओना हुं नाम जणावी रह्यो छुं ते जिल्लाओ छे ज्यां आज एटले के 10 ऑगस्टे भारे वरसादनी आगाही छे, जेमां गीर सोमनाथ नो समावेश थाय छे, जूनागढ़ छे, वलसाड, दमण, दादरानगर हवेली, सूरत, डांग अने नवसारी आ जिल्लाओमां भारे वरसादनी आगाही छे। वधता रोगचाळाए महानगरोनी वधारी चिंता। होस्पिटलोना ओपीडी में सतत वधी रही छे दर्दीओनी संख्या। चोमासानी सीजनमां महानगरोमां पाणीजन्य अने मच्छरजन्य रोगचाळाए माथुं ऊंचक्युं छे। अमदावाद अने राजकोट होस्पिटलो दर्दीओथी उभराई रही छे। अमदावादमां अत्यार सुधी सामे आवेला मच्छरजन्य रोगना केसनी वात करीए तो सादा मेलेरियाना 486 केस, झेरी मेलेरियाना 14 केस, डेंग्यूना 168 केस અને ચિકનગુનિયાના 143 કેસ સામે આવ્યા છે। ત્યારે પાણીજન્ય રોગની વાત કરીએ તો ઝાડા ઉલટીના 4233 કેસ, કમળાના 1208 કેસ, ટાઇફોઇડના 1222 કેસ અને કોલેરાના 18 કેસ નોંધાઈ ચૂક્યા છે। રાજકોટની વાત કરીએ તો અત્યાર સુધીમાં ડેન્ગ્યુના 31 કેસ, મેલેરિયાના 39 કેસ અને વાયરલ હિપેટાઇઝના 19 કેસ નોંધાઈ ચૂક્યા છે। વધતા સીઝનલ રોગચાળાને લઈ બહારનું જમવાનું ટાળવા અને ઉકાળીને જ ગરમ પાણી પીવા ડોક્ટર્સ તરફથી કહેવામાં આવી રહ્યું છે। સાથે બાળકો તથા વૃદ્ધોની ખાસ કાળજી લેવા ટકોર કરવામાં આવી છે। તો કોરોના બાદ સ્વાઇન ફ્લુએ પણ ઉંચક્યું માથું। એક બાદ એક બે જિલ્લામાં સ્વાઇન ફ્લુએ ભોગ લીધો છે। કોરોના અજગરે હજુ ભરડો થોડો ઢીલો કર્યો જ છે, ત્યાં તો હવે સ્વાઇન ફ્લુના અજગરે ભરડો લેવાનું શરૂ કર્યું છે। બનાસકાંઠાના પાલનપુરમાં સ્વાઇન ફ્લુએ વધુ એક વ્યક્તિનો ભોગ લીધો છે। સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લુની સારવાર લઈ રહેલા નિવૃત્ત વીજકર્મીનું મોત નિપજ્યું। થોડા દિવસો અગાઉ સગર્ભા મહિલાનું મોત નિપજ્યું હતું। હજુ પાલનપુરમાં 5 કેસ શંકાસ્પદ છે। રાજકોટમાં પણ સ્વાઇન ફ્લુએ દેખા દીધી છે। તાજેતરમાં જ એક વ્યક્તિનું નિધન સ્વાઇન ફ્લુના કારણે થયું હોવાનું સામે આવ્યું। આ તરફ અમદાવાદના અસારવા સિવિલ હોસ્પિટલમાં 54 વર્ષીય પુરુષ અને 26 વર્ષીય ગર્ભવતી મહિલામાં સ્વાઇન ફ્લુ ડિટેક્ટ થયો છે। અમદાવાદમાં અત્યાર સુધી 100થી વધુ સ્વાઇન ફ્લુના કેસ નોંધાઈ ચૂક્યા છે। સ્વાઇન ફ્લુએ માથું ઉચકતા તંત્રએ પણ વિવિધ તૈયારીઓ આરંભી દીધી છે। રાજ્યમાં લંપી વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે પશુઓને રસીથી રક્ષણ આપવા માટે સરકારની સાથે વહીવટીતંત્રએ પણ કમર કસી લીધી છે। રણમાં સોલંકી વીરચબછદાદાની પવિત્ર જગ્યા પર ગાયો રસીકરણ કરવામાં આવ્યું। વરસાદમાં ચારે તરફ પાણી ભરાયેલા છે, ત્યારે ગ્રામજનો અને તબીબની ટીમે ગાયનું રસીકરણ કર્યું। વિધાનસભાની ચૂંટણી પહેલા સૌરાષ્ટ્ર કોંગ્રેસમાં આવી શકે છે ભૂકંપ। સૌરાષ્ટ્ર કોંગ્રેસ પ્રભારીના આડકતરા સ્વીકારથી આ વાતનો ખુલાસો થયો છે। પ્રભારી રામકિશન ઓઝાએ આડકતરો સ્વીકાર કર્યો કે સૌરાષ્ટ્રના 6 ધારાસભ્યો કેસરિયા કરી શકે। ઓઝાએ કહ્યું કે પક્ષની વાત, માન સન્માનની વાત કે ટિકિટની વાત હશે તો તેમની સાથે બેસીને ચર્ચા કરીશું, પરંતુ અન્ય કોઈ વાત હશે તો એ સત્તાધારી પક્ષ ભાજપનો વિષય છે। ઓઝાના આ નિવેદનથી 6 કોંગ્રેસના ધારાસભ્યોના કેસરિયાની અટકળોને બળ મળ્યું। ઓઝાએ લલિત વસોયાના આમંત્રણ પત્રિકાના વિવાદ પર વસોયાનો બચાવ પણ કર્યો। વસોયાની આમંત્રણ પત્રિકામાં ભાજપના નેતાઓને આમંત્રણ અપાતા ભારે વિવાદ થયો હતો। આ વિવાદમાં પણ રામકિશન ઓઝાએ વસોયાનો બચાવ કર્યો, જો કે 6 ધારાસભ્યો કેસરિયા કરી શકે તેવી અટકળોને આડકતરી રીતે સ્વીકારી પણ લીધી। વિશ્વ આદિવાસી દિવસે જ ભાજપ આદિજાતિ મોરચાના મહામંત્રીના નિવેદનથી ભારે ગરમાવો આવ્યો છે। ભાજપના જ નેતાએ ભાજપ સામે ટકોર કરી, બનાસકાંઠા દાતા ભાજપના આદિજાતિ મોરચાના મહામંત્રીની માંગ, સ્થાનિક ઉમેદવારને ટિકિટ નહીં મળે તો ભાજપને નુકસાન થશે।
आदिजाति मोर्चा महामंत्री लागू पार्किंग निवेदन, अमने मनगमत उम्मीदवार नहीं मळे तो भाजप ने थशे नुकसान, ग्राम विकास मंत्री अर्जुन सिंह हाजरी में करी मांग। विश्व आदिवासी दिवस की उजवणी में आदिवासी उम्मीदवार ने टिकट की मांग करी। लागू पार्किंग निवेदन पर मंत्री अर्जुन सिंह चौहान बोलिया, कहूं उम्मीदवार मोवड़ी मंडल नक्की करे, उम्मीदवार नहीं कमल ने ध्यान में राखवानु छे, दाता बैठक नु कमल गांधीनगर मोकलवानु छे। दाहोदना जालोदमां विश्व आदिवासी दिवसनी उजवणी थई। सीएमए कह्युं बे दायकामां समाजना विकास माटे बजेटमां 26% वधारो करायो छे। जालोदमां मुख्यमंत्री भूपेन्द्र पटेले राज्यना आदिजाति विस्तारोमां 1600 करोड़ना 5690 जेटला विकास कामोनी भेट आपी। सीएमए कह्युं आदिजाति विस्तारोमां बे दायकामां 20745 करोड़ना विकास कामो थकी आदिवासीओनुं जीवन वधु सरळ बनावायुं। पीएम नरेंद्र मोदीए वनबंधु कल्याण योजना शुरू करीने आदिवासीओना सर्वग्राही विकासना द्वार खोल्या। आदिवासीओना रोजगार, शिक्षण, आरोग्य अने माळखाकीय सुविधाओ माटे अत्यार सुधीमां 1,00,000 करोड़नो खर्च करायो। साथे ज सीएमए उमेर्युं के वन अधिकार अधिनियम हेठळ 99,000 दावाओ मंजूर थया। राज्यना विविध आदिजाति विस्तारोमां 26 स्थानों पर एक साथे थयेली उजवणीमां विधानसभाना अध्यक्ष सहित मंत्रीमंडळना सभ्यो पण सहभागी थया। हर घर तिरंगा यात्रा अभियाननी सामे कांग्रेसे ठेर ठेर भारत छोड़ो तिरंगा यात्रा योजी। राज्यना मोटा शहरोथी मांडीने नाना शहरोमां कांग्रेसे भारत छोड़ो तिरंगा यात्रा योजी। अमदावादमां कांग्रेस प्रमुख जगदीश ठाकुर सहित धारासभ्यो कार्यकर्ताओ यात्रामां जोड़ाया। गुजरात कॉलेज कैम्पस वीर शहीद केनारीवाला स्मारक पर पुष्पांजलि करी कांग्रेसे बाइक रेली योजी हती। ठाकुरे कह्युं के आजे फरी एक वार बीजी लड़तनी जरूर छे, तो राजकोटना किशनपरा चौक खातेथी यात्रा शुरू थई, जेवा सौराष्ट्र कांग्रेसना प्रभारी रामकिशन ओझा कांग्रेस आगेवानो जोड़ाया हता। वडोदरामां प्रभारी पंकज पटेलनी उपस्थितिमां कांग्रेस कार्यालयथी तिरंगा यात्रा योजाई। જ્યારે સાબરકાંઠાના હિંમતનગરના મોતીપુરા સર્કલ પાસેથી કોંગ્રેસે યાત્રાનો પ્રારંભ કર્યો। ગાંધીજીની પ્રતિમાથી ન્યાયમૂર્તિ સુધી બાઇક રેલી પણ યોજાઈ હતી। આ ઉપરાંત મહેસાણા અને સાબરકાંઠામાં પણ કોંગ્રેસે ભારત જોડો તિરંગા યાત્રા યોજી હતી। રાષ્ટ્રીય પર્વમાં ક્યારે રાજનીતિ ન હોઈ શકે, શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આ નિવેદન આપ્યું છે। અરવલ્લીના ભિલોડામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ તિરંગા યાત્રાના રાષ્ટ્રીય પર્વમાં જોડાવા અપીલ કરી, સાથે રાજકીય ભેદભાવ ભૂલી તિરંગાના પર્વમાં જોડાવા આહવાન કર્યું। રાજકીય પક્ષોએ પક્ષાપક્ષીથી દૂર રહી આન બાન શાન અને હરઘર તિરંગા અભિયાનમાં જોડાવવા પણ તેમણે અપીલ કરી છે। કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો હાજર રહ્યા હતા। કાર્યક્રમમાં જુદી જુદી યોજનાઓની સહાયના ચેક પણ વિતરણ કરાયા, તો ગાંધીનગરમાં હર ઘર તિરંગા યાત્રા અભિયાન કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ કહ્યું નાગરિકોની જવાબદારી છે કે શાંતિ તિરંગો લહેરાવે અને સન્માન જાળવે। આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ અને તેમાં ચર્ચામાં રહ્યા મધુ શ્રીવાસ્તવ। વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં વાઘોડિયા ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ઠુમકા લગાવ્યા, હાથમાં તીર કામઠા લઈને ધારાસભ્ય શ્રીવાસ્તવે આદિવાસી ડાન્સ કર્યો। વડોદરામાં આદિવાસી રેલીમાં જોવા મળી આદિવાસી સમાજની પરંપરાગત વેશભૂષા। રેલીમાં મધુ શ્રીવાસ્તવ પણ જોડાયા હતા। રાજ્યભરમાં ઠેર ઠેર આદિવાસી દિવસની ઉજવણી થઈ। સુરતમાં આદિવાસી સમાજે શોભાયાત્રા કાઢી હાથમાં તીર બાણ કોયતા ભાલા તથા વાંસની વાંસળી વગાડી દિવસની ઉજવણી કરી। હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા સુરતના સાડીના વેપારીઓએ અનોખું આયોજન કર્યું છે।
આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ત્યારે અનેક લોકો સુધી તિરંગો પહોંચાડવા માટે સુરતના કાપડ વેપારીઓએ અનોખું આયોજન કર્યું છે રઘુકુળ માર્કેટમાં આવેલ સંકલ્પ સાડીના વેપારીએ સાડીઓ માટે ખાસ તિરંગાના રંગમાં રંગાયેલા બોક્સ તૈયાર કર્યા છે આ ઉપરાંત પ્રથમ 5000 જેટલી સાડીઓ સાથે બોક્સમાં તિરંગા મૂકવામાં આવ્યા છે સુરતની સાડીઓ દેશભરમાં પહોંચતી હોય છે ત્યારે હરઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા આ સાડીના વેપારીઓએ 1,00,000 લોકો સુધી તિરંગો પહોંચાડવાનું આયોજન કર્યું છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી આવકવેરા વિભાગે રાજકોટ અને મોરબીમાં સપાટો બોલાવી દીધો છે કે આઈટીની તપાસ હજુ પણ યથાવત છે રાજકોટમાં આરકે બિલ્ડર ગ્રુપ પર આઈટીના દરોડા મામલે 40 મિલકતો ટાંચમાં લેવાની કાર્યવાહી હજુ પણ યથાવત રાજકોટના મોટા ગજાના બિલ્ડરો હાલ આવકવેરા વિભાગમાં રડારમાં છે મોટા ગજાના બિલ્ડરની મિલકતો અંગે થઈ શકે છે તપાસ આવકવેરા વિભાગની તપાસ બાદ ઘણા બિલ્ડર્સની અમદાવાદથી દિલ્હી સુધી દોડધામ રાજકોટ બાદ મોરબીમાં પણ આવકવેરા વિભાગનો સપાટો મોરબીની ક્યુન્ટોન સિરામિકમાં આઈટીનું સર્ચ ઢુંવા નજીક યુનિટ 1 તેમજ યુનિટ 2 અને વઘાસિયા નજીક યુનિટ 3 4 અને 5માં સર્ચ ઓપરેશન યથાવત તમામ ભાગીદારોના ઘરે પણ સર્ચ ઓપરેશન યથાવત પ્રધાનમંત્રી મોદીને પાકિસ્તાનના બહેને જાતે તૈયાર કરીને ખાસ રાખડી મોકલાવી છે સાથે પત્ર લઈને શુભેચ્છાઓ પણ પાઠવી છે ભારત વિશેષતાઓમાં એકતા ધરાવતો દેશ છે તેના પુરાવા દરરોજ અનેક પ્રકારે મળતા જ રહે છે દેશના પ્રધાનમંત્રીના જીવનમાં પણ આવી જ કેટલીક વિશેષતાઓના દર્શન થાય છે પ્રધાનમંત્રી મોદીને છેલ્લા 27 વર્ષથી પાકિસ્તાનની બહેન કમર મોહસિન શેખ રાખડી બાંધે છે કમર જહાનો જન્મ પાકિસ્તાનમાં થયો હતો અને તેમના લગ્ન ભારતમાં થયા છે પીએમ મોદી કમર શેખને પોતાના બહેન માને છે જેને લઈને દર રક્ષાબંધને મોહસિન શેખ ખાસ રાખડી મોકલાવે છે છેલ્લા 2 વર્ષથી કોરોનાના કારણે તેઓ પ્રધાનમંત્રીને રાખડી બાંધી શક્યા ન હતા જેથી આ વખતે તેમણે સિલ્ક રિબિન અને એમ્બ્રોઇડરીનો ઉપયોગ કરી જાતે રાખડી તૈયાર કરી છે સાથે તેમણે પ્રધાનમંત્રી મોદીને પત્ર લખી સારા આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી ન્યૂઝ 18 ગુજરાતી સાથે વાતચીત કરતા તેમણે આશા વ્યક્ત કરી છે કે આ વખતે પ્રધાનમંત્રી મોદી તેમને જરૂર દિલ્હી બોલાવશે ગુજરાતની 5,00,000 બહેનો તરફથી પ્રધાનમંત્રી મોદીને એક અનોખી રાખડી મોકલવામાં આવશે ભાઈ બહેનના તહેવારની પ્રદેશ ભાજપ મહિલા મોરચા દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે પ્રદેશ ભાજપ મહિલા મોરચા તરફથી પ્રધાનમંત્રી મોદીને અનોખી રાખડી અર્પણ કરવામાં આવનાર છે જેમાં પ્રધાનમંત્રી મોદીના કાર્યકાળમાં લેવાયેલા 12 મહત્વના નિર્ણયો ડિજિટલ ઇન્ડિયા પોષણ અભિયાન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કલમ 370 નાબૂદી સર્જિકલ સ્ટ્રાઇક વિદેશ નીતિ જનધન યોજના આત્મનિર્ભર ભારત કોવિડ વેક્સિનેશન મેક ઇન ઇન્ડિયા સ્વસ્થ ભારત આયુષ્યમાન ભારતને પણ ટાંકવામાં આવ્યા છે આ ઉપરાંત પ્રધાનમંત્રી મોદીની એક વાત જેમાં તેમણે પ્રધાન સેવક હોવાનું કહ્યું હતું તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ રાખડી 5,00,000 મહિલાઓ વતી પ્રધાનમંત્રીને અર્પણ કરાશે રક્ષાબંધનના પર્વની તૈયારીઓ જોરશોરથી થઈ રહી છે બહેનો પોતાના ભાઈ માટે સૌથી અનોખી રાખડી પસંદ કરી રહી છે ત્યારે માર્કેટ સોના ચાંદીની રાખડીઓથી ચમકી રહ્યું છે ભાઈ બહેનના અપાર પ્રેમના પ્રતીક સમાન તહેવાર આંગણે આવી ગયો છે બહેનોએ પોતાના ભાઈ માટે અવનવી રાખડીઓ ખરીદવાનું શરૂ કરી દીધું છે સોના ચાંદીની રાખડીઓએ માર્કેટમાં અડ્ડો જમાવી લીધો છે ત્યારે માર્કેટમાં રૂપિયા 400ની ચાંદીની રાખડીથી લઈ 10,00,000 સુધીની ગોલ્ડ અને ડાયમંડની રાખડી બહેનો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે સુરતમાં એન્ટીક રાખડીઓની માંગને જોતા જ્વેલર શોપમાં પણ અવનવી રાખડીઓ બનાવવામાં આવી રહી છે અત્યારે ખાસ 2-in-1 રાખડી માર્કેટમાં પ્રચલિત છે જેમાં રાખડીને બાદમાં બ્રેસલેટ તરીકે પણ ઉપયોગ કરી શકાય છે માત્ર સુરત જ નહીં પરંતુ વિવિધ જગ્યાએથી બહેનો રાખડી ખરીદવા માટે ખાસ સુરત આવી રહ્યા છે હવે આપ પાણીપુરીનો સ્વાદ મીઠાઈમાંથી મેળવી શકશો બહેનોની પસંદને જોતા ખાસ પ્રકારની મીઠાઈ માર્કેટમાં આવી છે તહેવારોની સિઝનમાં મીઠાઈઓની અવનવી વેરાયટી માર્કેટમાં જોવા મળતી હોય છે ત્યારે હવે તો બહેનોનો તહેવાર રક્ષાબંધન આવી રહ્યો છે
જેને જોતા માર્કેટમાં અનોખી મીઠાઈઓ જોવા મળી રહી છે. બહેનોની પસંદ હોય છે પાણીપુરી. બસ આ જ પસંદને ધ્યાનમાં રાખી સુરતમાં આવેલ 24 કેરેટ મીઠાઈ વિક્રેતાએ ખાસ પાણીપુરી ફ્લેવર સહિત 15 ફ્લેવરની કાજુ કતરી બનાવી છે. અને આ ઉપરાંત KGF ફિલ્મને ધ્યાનમાં રાખીને હેઝલનટમાંથી મીઠાઈ તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત બિસ્કીટમાંથી બનાવવામાં આવેલી મીઠાઈઓ પણ લોકો માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. પોરબંદરના જમના સાગર નામના વહાણે લીધી જળસમાધિ. ઈરાનના ચોબાર બંદરથી પોરબંદર પરત આવી રહેલ વહાણ દરિયામાં ડૂબી ગયું. 6 ઓગસ્ટના રોજ 10 ખલાસીઓ સાથે આ વહાણ રવાના થયું હતું. પારસી અને ગ્વાદર બંદરની વચ્ચે વહાણમાં પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. વહાણમાં પાણી ભરાતા વહાણ માલિકે મુંબઈ MRCCને જાણ કરી હતી. MRCC દ્વારા વહાણ નજીકથી પસાર થતી શીપને જાણ કરતા ખલાસીઓનો બચાવ થયો. 10માંથી 9 ખલાસીઓને બચાવવામાં સફળતા, જ્યારે શેખ હુસેન અલી માબદ નામનો એક ખલાસી લાપતા થયો છે. તમામ ખલાસીઓને લઈને શિપ દુબઈ તરફ જવા રવાના થઈ છે. તો પોરબંદરની આ ઘટના છે જેમાં 9 જેટલા ખલાસીઓ છે જેમનો આબાદ બચાવ થયો છે. તમામ ખલાસીઓને અત્યારે દુબઈ લઈ જવાયા છે, જ્યાં કે એક જે ખલાસી છે તે લાપતા છે. પોરબંદરમાં જહાજની જળસમાધિની આ ઘટના સામે આવી છે. અમદાવાદ SG હાઈવે નજીક દુર્ઘટના સર્જાઈ છે. કાર ચાલકે સિનિયર સિટીઝનને અડફેટે લીધા. કાર ચાલકે અકસ્માત સર્જ્યા બાદ તેઓ ફરાર થઈ ગયો છે. ઇજાગ્રસ્ત બાઇક ચાલકની હાલત અત્યારે ગંભીર છે. પોલીસે કાર ચાલક સામે ફરિયાદ નોંધી છે. તો અકસ્માતની આ ઘટના બની છે જેમાં કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. જે બાઇક સવાર છે તેની હાલત અત્યારે ગંભીર છે, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે અત્યારે વાત કરીએ તો પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. મુંબઈમાં અકસ્માતના સીસીટીવી સામે આવ્યા. ઢિંડોસી વિસ્તારમાં પબ્લિક ટ્રાન્સપોર્ટની બેસ્ટ બસે અકસ્માત કર્યો છે, જેમાં એક રિક્ષા ચાલક અને ટેમ્પોને અડફેટે લીધા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બસની બ્રેક ફેલ થઈ જવાને કારણે અકસ્માત સર્જાયો હતો. ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ શકે છે, કારણ કે તહેવારોમાં જ તેલનો ખેલ જોવા મળ્યો છે. રાજકોટમાં તહેવારો સમયે જ ખાદ્યતેલના ભાવમાં તેજી આવી. પામતેલમાં એક દિવસમાં 90 રૂપિયા વધ્યો તો સિંગતેલ અને કપાસિયા તેલના ડબ્બામાં 20 રૂપિયાનો વધારો થયો. પામતેલના 15 કિલો ડબ્બાનો ભાવ 1900 હતો, જેમાં 90નો વધારો થતાં ડબ્બો 2080 પહોંચ્યો. તો સિંગતેલના ડબ્બામાં 20નો ભાવ વધતા ડબ્બો 2800 પાર થયો, જ્યારે કપાસે તેલના ડબ્બાનો ભાવ રૂપિયા 2510 પહોંચ્યો છે. ભાવ વધારા અંગે સૌરાષ્ટ્ર એસોસિએશનના પ્રમુખનું નિવેદન. કહ્યું કે ભાવ વધારો થોડા દિવસ પૂરતો જ છે. જે આયાતી તેલ છે તેમાં વધુ ભાવ વધારો થયો. આયાતી તેલમાં ભાવ વધવા પાછળ વિદેશથી આવતી શિપના ભાડામાં વધારો બતાવાયો. તહેવારો સમય માંગ વધતા ભાવ વધારો થયો. તહેવારો પૂર્ણ થતાં ફરી ભાવ પૂર્વવ્રત થશે, સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખે નિવેદન આપ્યું. સૌરાષ્ટ્રના સૌથી મોટા મેળાની ઉજવણીમાં હવે ગણતરીના દિવસો જ બાકી છે. મેળાને લઈને એક બાજુ લોકોનો ઉત્સાહ અપાર છે, તો બીજી બાજુ તંત્રની તૈયારીઓ પણ તડામાર છે. કોરોના સંક્રમણને કારણે ગ્રહણમાં સપડાયેલા મેળા આ વર્ષે યોજાવા જઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાની શરૂઆત 17 ઓગસ્ટથી થવા જઈ રહી છે. દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાનાર લોકમેળાને પણ આઝાદીનો અમૃત લોકમેળો નામ આપવામાં આવ્યું. લોકમેળાના આયોજન અંગે જિલ્લા કલેક્ટરે રૂબરૂ રેસકોર્સ ગ્રાઉન્ડની મુલાકાત લીધી તથા આયોજનની સમીક્ષા કરી. 4 દિવસ માટે યોજાનાર મેળાના સંચાલન માટે ખાસ 22 કમિટીઓની રચના કરવામાં આવી. આ ઉપરાંત લોકોના ઉત્સાહને જોતા મેળામાં વિવિધ જગ્યાએ વિશાળ LED પણ લગાડવામાં આવનાર છે. 2 વર્ષ બાદ યોજાનાર મેળાને જોતા ખાસ 4 કરોડનો વીમો પણ તંત્ર તરફથી લેવામાં આવ્યો. ગુજરાત તેના ઇતિહાસ, વર્તમાન અને ભવિષ્યમાં ડાલા મથા સાવદના નામે ઓળખાતું રહ્યું છે.
ગુજરાતનું પ્રેમ ભર્યું વાતાવરણ હિંસક પ્રાણીને પણ એટલું ફાવી ગયું છે કે સતત સિંહોની વસ્તીમાં વધારો જોવા મળી રહ્યો છે। 10 ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે। સમગ્ર એશિયાનું ગૌરવ એટલે કે સિંહ, જેને ગુજરાતે જાળવીને રાખ્યા છે। અને આ આપણા પણ ગર્વની વાત એ છે કે સિંહોને ગુજરાતમાં એટલું ફાવી ગયું છે કે તે ગીરના શાસનથી નીકળીને હવે ભાવનગર અને ચોટીલા તરફ પણ આગળ ધપ્યા છે। 1990માં સૌપ્રથમ સિંહોની ગણતરી કરવામાં આવી હતી, તેમાં 284 સિંહો હોવાનું સામે આવ્યું હતું। 2010માં સિંહોની સંખ્યા વધીને 711 થઈ હતી, જે છેલ્લે 2020ની ગણતરી પ્રમાણે 674 થઈ પહોંચી છે। અનોખી વાત તો એ છે કે સિંહોને નેસડામાં રહેતા માલધારીઓનો એવો સથિયારો મળ્યો છે કે હિંસક પ્રાણી હોવા છતાં માણસો અને પ્રાણીઓની સુરક્ષા સચવાઈ રહી છે। હાલ 8 જિલ્લામાં 53 તાલુકામાં અને 30,000 સ્ક્વેર કિલોમીટરમાં સિંહોનું આવન જાવન જોવા મળી રહ્યું છે। સાવજને સાચવવામાં દરેક ગુજરાતીનો ફાળો સાચે બિરદાવવા યોગ્ય છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। તો અત્યારના સમાચારોમાં ફક્ત આટલું જ, રજા આપશો, નમસ્કાર।